वसुमाणिभद्र वीर की जय। आज माक्षर वध 13 ने मंगलवार તારીખ 9/1/2024 મકરવાડા વાણીપુરી દાદાના પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છો। આપણે સૌ ભક્તો સાથે મળી દાદાની સ્તુતિ અર્ચના કરીશું। ધરેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે। સેવે જે ચરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી મણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી। દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ન કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા। સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી મણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ। ઓમ શ્યાવશા નમઃ શ્રી મણિપતિ સંસ્થા સર્વકારી સિદ્ધિમ। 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 વસુમાણિભદ્ર વીર की जय, साचा देव की जय, आज के आनंद की जय।